नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण 10 में चैप्टर नंबर 14 कंटीन्यू करिए। तो हवे आपणे वर्गीकृत माहितीनो बहुलक जोवानो छे। तो बहुलक अवर्गीकृत माहिती माटे जोईए, बराबर। तो अवर्गीकृत माहिती माटे माहितीनो बहुलक, बराबर। आपणे 9th में शीखी ज गया छे बहुलक, मध्यक मध्यस्थ ने बहुलक, बराबर। एमां थोड़ू घणू चेन्ज हशे, बाकी एक्जाम्पल तेज रीते गणवाना छे। तो अवर्गीकृत माहिती माटे माहितीना सौथी वधु वखत पुनरावर्तन पामता अवलोकनोने बहुलक कहे छे। शुं कहे छे? तो बहुलक कहे छे, बराबर। कोने कहेवाय? तो आपणी पासे, धारो के मारी पासे रकम छे 2, 4, 6, 5, 7। आ रकममां जे सौथी वधु वखत पुनरावर्तन थतो अंक कयो छे? 2, 2 અને 2। ધેરફોર 2 આપેલ માહિતીનો બહુલક થશે। ઉદાહરણ તરીકે આપણે લઈ શકીએ, બરાબર। હવે જોઈએ વર્ગીકૃત માહિતીનો બહુલક। તો વર્ગીકૃત માહિતી માટે, બરાબર, આવૃત્તિ વિતરણમાં આવૃત્તિની માહિતી જોતા જ બહુલક શોધવો શક્ય નથી, બરાબર। વર્ગીકૃત માહિતી આપેલી હોય તો આપણે ડાયરેક્ટ શોધી શકીએ એ શક્ય નથી। એના માટે આપણે એક સૂત્ર મેળવીશું। એનું સૂત્ર છે આપણી પાસે બહુલક ઝેડ ઇઝ ઇક્વલ ટુ એલ પ્લસ એફ વન માઇનસ એફ ઝીરો ડિવાઇડેડ બાય 2f1 માઇનસ એફ ઝીરો માઇનસ એફ ટુ ગુણ્યા એચ, બરાબર। આ બધી વસ્તુ દર્શાવવાની રહેશે, તમને VSQમાં બી પૂછાય છે। તો આનું આખું સૂત્ર સાથે વેરિફિકેશન આપવાનું કે L શું છે। તો L, જ્યાં L એ બહુલક વર્ગની અધહસીમાં H એટલે વર્ગ અંતરાલની લંબાઈ, બરાબર। આપણે એક્ઝામ્પલ કરશું એટલે તમને ખબર પડશે। F1 બહુલક વર્ગની આવૃત્તિ આપણે જે વર્ગ લઈશું એના આધારે, F0 એ બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ અને F2 એ બહુલક વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ, બરાબર। શું કહે છે? તો F1 બહુલક વર્ગની આવૃત્તિ, F0 બહુલક વર્ગના આગળના વર્ગની આવૃત્તિ અને F2 એ બહુલક વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ। આપણે એક્ઝામ્પલ જોઈશું એટલે તમને ખબર પડી જશે કે આપણે કેવી રીતે એક્ઝામ્પલ ગણી શકાય, બરાબર। બાકીનું બધું ખબર છે। H એટલે તમને ખબર છે વર્ગ લંબાઈ, બરાબર। વર્ગ અંતરની જે લંબાઈ આવશે, વર્ગનો જે ડિફરન્સ આવશે એ તમારું એચ રહેશે। અને L એટલે બહુલક વર્ગની અધહસીમા અને ઉધ્વસીમાની ચર્ચા આપણે કરી ગયા છે, બરાબર। તો હવે એક્ઝામ્પલ જોઈએ, તો ઉદાહરણ નંબર ચાર ટેક્સ્ટબુકમાં આપેલું છે। એક બોલર દ્વારા 10 વિકેટો ટેક્સ્ટબુકમાં તમને આપેલું જ છે, બરાબર। શું કીધેલું છે? તો એક બોલર 10 વિકેટ દ્વારા મેચ નીચે પ્રમાણે આપેલી છે, તમને લેવામાં આવી છે। તો તેમાં આપેલું છે 2, 6, 8, 4, 5, 0, 2, 1, 3, 2, 3, બરાબર। તો આ માહિતીનો તમારે શું શોધવાનો છે? તો બહુલક શોધવા કીધેલો છે। તો તમે આના પરથી કોષ્ટક બનાવી શકીએ તો મને શું મળશે? તો અહીં વિકેટોની સંખ્યા મળશે અને બીજું શું છે? મેચોની સંખ્યા મળશે, બરાબર। સંખ્યા કેટલી આપેલી છે? તો
दस विकेट आपेली छे एटले विकेट नी संख्या दस एटले जीरो वन टू थ्री फाइव सिक्स सेवन एट नाइन ने टेन, बराबर। तो आ संख्या मैं लखी दू, बराबर। आ कोष्टक कर्यु, और मैचो नी संख्या एटले जीरो केटली वार छे तो एक वार छे, आमा एक केटली वार छे तो एक वार छे, बे केटली वार छे तो एक, बे अने त्रण वार छे, त्रण केटली वार छे बे वार, चार केटली वार छे एक वार छे, पांच सॉरी विकेट एटले छ ज विकेट आवशे ने, दस क्रिकेट मैच छे, बराबर। आपणे तो विकेट केटली आपेली छे, छ विकेट आपेली छे, बराबर। देरफोर अहीं पांच केटली वखत छे, एक वखत छे, अने छ केटली वखत छे तो एक वखत छे, बराबर। तो सौथी वधु मैच मां विकेटोनी संख्या कई छे तो त्रण छे, मैच मैचोनी संख्या एटले के बहुलक वर्ग तमारो, बहुलक केटलो थवानो, बहुलक टू थवानो। अथवा तो तमने जे आपेली छे माहिती कई, बे छ चार पांच जीरो टू थ्री टू थ्री वन जीरो पछी वन छे, बराबर। तो बे केटली वखत छे, एक, बे ने त्रण वखत छे, बराबर। तो कही शकू मैं के ए जे माहिती आपेली छे आपणने ए केटली छे, तो बहुलक केटलो छे तो बे छे। केटली वखत पुनरावर्तन, जेटली वखत वधु पुनरावर्तन थतुं होय ते तमारी संख्या आवशे, बराबर। तेने आधारे भी तमे कही शको। आ एक्जाम्पल वीएसके माटे जरूरी छे खास, बराबर। हवे जोईए उदाहरण नंबर पांच। तो उदाहरण पांच में तमने कीधेलू छे के विद्यार्थीओने एक समूहे एक वस्ती में वीस परिवारनी सभ्य संख्या पर सर्वेक्षण हाथ धर्यो हतो, तेमाथी परिवारना सभ्योनी संख्या माटे तेनु आवृत्ति कोष्टक नीचे मुजब छे, अने ए आवृत्ति कोष्टक ने आधारे तमारे शोधवानु छे बहुलक। दरफो जोईए उदाहरण नंबर पांच। तो परिवारना सभ्योनी संख्या लई लो मैं, परिवारना सभ्यनी संख्या अने परिवारनी संख्या, बराबर। मारी पासे आ कोष्टक छे, आडू करो उभू करो तमने जे ठीक लागे ते तमारे करवानु, बराबर। तमे आडू पण करी शको अने उभू पण दोरी शको, बराबर। तमारे उभू दोरवू होय तो उभू, अहीं छे एक थी त्रण, त्रण थी पांच, पांच थी सात, सात थी नौ ने नौ थी अग्यार, बराबर। एटले आ तमारो कोष्टक तैयार छे, आपेलू छे तमने टेक्स्टबुक में। ज्यारे तमे एक्जाम्पल गणवा बेसो आ तो टेक्स्टबुक सामे लईने बेसवानुं, तमने कीधुं छे विडियो जोई त्यारे पण टेक्स्टबुक सामे राखवानी रहेशे, बराबर। अने परिवारना सभ्योनी संख्या तमने आपेली छे, सॉरी परिवारोनी संख्या एटले सात आठ बे बे अने एक, बराबर। हवे आमा महत्तम वर्ग नी आवृत्ति, महत्तम वर्ग आवृत्ति कोनी छे, केटली छे तो आठ छे, बराबर। आ आठ वधारे में वधारे आवृत्ति छे, तमारी आवृत्ति एटले नीचे ने जे आपेली होय ते तमारी आवृत्ति थशे। पहेलू ए एक्स ना स्वरूप में आवशे, बराबर। અને બીજો આવશે તે આવૃત્તિ, તો મોટામાં મોટી આવૃત્તિ મહત્તમ આવૃત્તિ કેટલી છે તો આઠ છે, એટલે અનુરૂપ આપણો વર્ગ, અનુરૂપ વર્ગ આપણો કયો થવાનો તો ત્રણ અને પાંચ છે, આપણો વર્ગ ત્રણ અને પાંચ થશે, બરાબર। હવે બહુલક વર્ગ મળી ગયો, બરાબર। તો એમાં આ બહુલક વર્ગ થવાનો, બહુલક વર્ગ ત્રણ અને પાંચ, એમાં અધઃ સીમા કઈ, અધઃ સીમા બહુલક વર્ગની અધઃ સીમા, અધઃ સીમા એટલે ત્રણ થશે, બરાબર। વર્ગ લંબાઈની વાત કરીએ તો વર્ગ લંબાઈમાં કેટલાનો ડિફરન્સ રહેશે, અહીં તો બે રહેશે, અહીં પાંચ ને ત્રણ આઠ ભાગ્યા બે એટલે ચાર, બે ને બે ચાર, સાત ને ત્રણ દસ ને બે બાર એટલે બાર ભાગ્યા બે એટલે છ,
એટલે કે કેટલા 6 8 10 આ રીતે રહેશે 2 4 6 8 10 2 માં 2 ઉમેરું તો 4 4 માં 2 ઉમેરું તો 6 6 માં 2 ઉમેરું તો 8 8 માં 2 ઉમેરું તો 10 ધેરફોર એનો h કેટલો થવાનો h 2 થવાનો વર્ગની લંબાઈ વર્ગની લંબાઈ એટલે મધ્ય કિંમતના સ્વરૂપમાં શોધવાની અને એને આધારે તમારે એક્ઝામ્પલ ગણવાનો બરાબર હવે ખબર પડી આટલું વિદ્યાર્થી મિત્રો હવે મારી પાસે સૂત્ર કયું છે z is equal to l plus f1 minus f0 divided by 2f1 minus f0 minus f2 ગુણ્યા h આ સૂત્ર છે મારી પાસે એમાં બધી ડિટેલ તમારે જોવાની કઈ કઈ છે બહુલક વર્ગ ખબર પડી ગઈ બરાબર કયો છે મારી પાસે આ બરાબર વર્ગમાં તમને અધઃ સીમા એટલે l મળી ગયું બરાબર અધઃ સીમાને આપણે l વડે દર્શાવીએ છીએ વર્ગની લંબાઈ h ડિફરન્સ કેટલો છે મારી પાસે બરાબર વર્ગ અંતરાલની લંબાઈ એટલે આ વર્ગ અને આ વર્ગ વચ્ચેનો કેટલો ડિફરન્સ છે તે આ બે વર્ગ વચ્ચે કેટલો ડિફરન્સ છે તો બે બેનો ડિફરન્સ છે બધામાં ધેરફોર h ઇઝ ઇક્વલ ટુ 2 મળશે હવે f0 f1 અને f2 મેળવવાના છે તો કેવી રીતે મેળવીએ તો આપણને જે વર્ગ આપેલો છે તે જ જોવાનો f1 એટલે બહુલક વર્ગની આવૃત્તિ એટલે કેટલી થવાની f1 8 થવાની આઈડિયા પછી f0 એટલે એના ઉપલા આગળના વર્ગની એટલે 7 થશે અને એના પછીના વર્ગની આવૃત્તિ એટલે 2 થશે જે કોષ્ટકમાં આપેલું જ છે તમને તમારે શોધવાનું બી નથી કશે બરાબર તમને આપેલું જ છે અંદર એમાંથી જ લખવાનું છે ખાલી સૂત્ર યાદ રાખવું પડશે સૂત્ર કમ્પલસરી યાદ રાખવાના ત્રણ મધ્યક મધ્યસ બહુલકમાંથી બે ત્રણ બે એક્ઝામ્પલ એવા છે કે પૂછાય જ છે બરાબર એટલે સૂત્ર યાદ રાખવાનું રીત તો એની એ જ છે બરાબર ઇઝ ઇક્વલ ટુ એલ એટલે કેટલા મારી પાસે તો 3 વત્તા આગળ મેળવીએ આપણે વત્તા એફ વન એફ વન એટલે કેટલા તો 8 માઇનસ એફ ઝીરો એટલે કેટલા 7 અપોન 2 એફ વન એટલે કેટલા તો 8 માઇનસ એફ ઝીરો એટલે કેટલા 7 માઇનસ 2 ગુણ્યા કેટલા તો 2 ઇઝ ઇક્વલ ટુ 7 વત્તા 1 ના છેદમાં 16 ઓછા 7 8 ને 9 ગુણ્યા 2 કેટલા રહેશે તો 3 વત્તા 16 માંથી 9 જાય તો કેટલા 16 માંથી 9 જાય તો કેટલા તો 7 રહેશે 2 બાય 7 ઇઝ ઇક્વલ ટુ 3 પ્લસ 7 બાય 2 2 બાય 7 છે એટલે કે 0.20 રહેશે તો 7 દુ 14 7 તરી 21 7 દુ 14 કેટલા રહેશે 6 પાછું એક 0 રહેશે તો આગળ આપણે પ્રોસેસ કરીએ તો 8 7 56 56 ને 4 ચાલી એટલે કેટલા રહેશે 6 છ ને ચાર 10 7 પાછો ભાગ ઉડાડીએ આપણે તો 6 7 7 5 35 5 વધે 0 8 5 40 બરાબર 10 વધે એટલે પ્રોસેસ છે જ કરશે તો મને કેટલા મળશે 0.2878 ની જગ્યાએ 8 લખી શકું 8 5 ની જગ્યાએ 6 લખી શકું અહીં મેં ધેરફોર મને કેટલા મળશે 3 પ્લસ 0 પોઈન્ટ અહીં આપણા 2858 એટલે કે 286 લખી શકું ઇઝ ઇક્વલ ટુ 3.286 આ તમારો શું થશે તો બહુલક z થશે ખબર પડી વિદ્યાર્થી મિત્રો એક્ઝામ્પલ સરળ છે પણ ગણતરી તમારે જાતે ગણવાની રહેશે બરાબર સૂત્રને આધારે તમે ખાલી એકવાર વિડીયો જોશો અને પછી જાતે એક્ઝામ્પલ ગણશો તો તમારા માટે સારું રહેશે એટલે તમને ખબર પડશે કે આપણે એક્ઝામ્પલ કેવી રીતે ગણતા છે બરાબર જો તમે ડાયરેક્ટ ઉતારો કરશો તમને ખબર નહીં પડશે કે ક્યાંથી ક્યાં ગયા બરાબર એક એક
स्टेप वाइज के मौलक वर्ग कयो छे, एनी आवृत्ति कई छे, अधः सीमा कई छे, बराबर, वर्ग अंतराल कयो छे, बधुं खबर पड़शे तो तमे आ एक्जाम्पल गणी शकशो। अने आवृत्तिनी वात करीए तो महत्तम आवृत्ति ए F1 ना स्वरूपमां, एना आगळना वर्गनी आवृत्ति ए F0 ना स्वरूपमां, अने एना पछीना वर्गनी जे आवृत्ति छे ते F2 ना स्वरूपमां आपणने मळशे, बराबर। हवे नेक्स्ट एक्जाम्पल जोईए। હવે ઉદાહરણ નંબર 6 જોઈએ તો એમાં એવું કીધેલું છે કે ગણિતની પરીક્ષામાં 30 વિદ્યાર્થીઓના ગુણ વિતરણ ઉદાહરણ 1ના કોષ્ટકમાં આપેલ છે, તો એની આધારે બહુલક શોધો, વળી મધ્યક સાથે સરખાવો તથા બહુલક અને મધ્યકનું અર્થઘટન કરો। તો ફર્સ્ટ આપણને જે આપેલો છે તેમાં આપણે ઉદાહરણ 1 જે ગણી ગયા છે એમાં આપણે મધ્યક શોધ્યું છે, એની આધારે વર્ગ અંતરાલ મેળવ્યો છે, બરાબર। તો મારી પાસે કોષ્ટક છે કયું, તો અહીં વર્ગ અંતરાલ છે, કયું છે તો 10 થી 25, 25 થી 40, 40 થી 55, 55 થી 70, 70 થી 85 અને 85 થી 100, બરાબર। 100 માર્કના ગુણનું છે, બરાબર। અને વિદ્યાર્થીઓની સંખ્યા કઈ છે, તો અહીં આપેલી છે 2, 3, 7, 6, 6 અને 6, બરાબર, અલગ અલગ આપેલી છે મને। તમે ટેક્સ્ટ બુક લઈને બેસો તો તમને ખબર પડશે કે આપણે કયો એક્ઝામ્પલ છે, બરાબર। હવે જોઈએ આપણે મહત્તમ વર્ગ। મહત્તમ વર્ગ મારે બહુલક શોધવાનું છે, એટલે મહત્તમ વર્ગ કયો છે, તો જે મહત્તમ આવૃત્તિ દર્શાવે, મહત્તમ આવૃત્તિ કેટલી છે તો 7 છે, ધેરફોર બહુલક વર્ગ કયો થવાનો, બહુલક વર્ગ તો કેટલો થવાનો, 40 થી 55 થવાનો, અને બહુલક વર્ગની અધઃ સીમા કઈ થવાની, અધઃ સીમા એટલે કે L એ કેટલી થવાની, 40 થવાની, આ બરાબર। F1 કેટલા થવાના, તો 7 થવાના, F0 એટલે 3 થવાના, F2 એટલે કેટલા થવાના, 6 થવાના, બાકી કયું રહ્યું અહીંયા, H વર્ગ લંબાઈ, તો એ 15નો ડિફરન્સ થશે આપણો, બરાબર। કેટલાનો ડિફરન્સ થશે, તો 15નો ડિફરન્સ થશે, બરાબર। તમે આની મધ્ય કિંમત શોધશો, બરાબર, તો 17.5 અહીં આવશે, 17.5, 32.5, 47.5, બરાબર, મધ્ય કિંમત શોધશો ત્યારે, બરાબર। તો 35/2 17.5, અહીંયા આવશે 4 ને 2 6 65/2 32.5, બરાબર। એ રીતે બધાની મધ્ય કિંમત, તો 15-15નો ઉમેરો કરશો એટલે તમને એની મધ્ય કિંમત મળશે, બરાબર। આગળ જોઈએ તો મારે શોધવાનું છે ઝેડ એટલે L પ્લસ F1 માઇનસ F0 ડિવાઇડેડ બાય 2F1 માઇનસ F0 માઇનસ F2 ગુણ્યા H। સૂત્ર ખાસ યાદ રાખવા કીધેલું છે તમને। હા, બીજી વસ્તુ, તમે જ્યારે આટલી વસ્તુ ડિટેલ લખી લો પછી ડાયરેક્ટ સૂત્રમાં તમે આન્સર લખશો તે ચાલશે નહીં, સૂત્ર કમ્પલસરી લખવાનું, પહેલાં સૂત્ર દર્શાવવાનું રહેશે, આ નહીં દર્શાવેલું હશે તો માર્ક્સ કપાશે, બરાબર। તો L માટે કેટલા છે, તો 40 વત્તા F1 એટલે કેટલા, F1 એટલે 7 - 3 ડિવાઇડેડ બાય 2 × 7 -3 - 6 ગુણ્યા 15 ઇઝ ઇક્વલ ટુ 40 વત્તા અહીં રહેશે 4 ને 3 7 7 14 ઓછા 6 ને 3 9 અને ગુણ્યા 15 ઇઝ ઇક્વલ ટુ 40 વત્તા 9 ને 10 એટલે કેટલા રહેશે, અહીં 5 રહેશે, બરાબર, 5 રહેશે, અહીં 4 રહેશે ગુણ્યા 15, અહીં કેટલા રહેશે, તો 5 × 3 15 ઇઝ ઇક્વલ ટુ 40 વત્તા જો 9 ને 10 10 ને 4 14 થશે એટલે કે કેટલા રહેશે, 5 ને 5 × 3 15 એટલે 4 ને 3 4 × 3 12 રહેશે, અને 40 અને 12 નું ટોટલ કરીએ તો કેટલા મળશે, 52 મળશે, બરાબર। હવે આપણે ઉદાહરણ 1 પરથી માહિતીનો શું જોયો, બહુલક જોયો,
बराबर बहुलक के सॉरी मध्यक जो मध्यक केटलो थयो आपड़ो तो 62 आवेलो 62 बहुलक केटलो आवेलो मध्यक मध्यक आवेलो 62 अने बहुलक आपड़ो केटलो आयो 52 એટલે કે મધ્યક કેટલો છે આપેલ માહિતીનો મધ્યક આપણી પાસે 62 છે પરંતુ આપેલ જે માહિતીને આધાર બંનેનું અર્થઘટન કરીએ તો શું કહી શકાય કે ઉદાહરણ 1 માં ગુણનો મધ્યક છે તે 62 છે અને મહત્તમ સંખ્યામાં વિદ્યાર્થીઓએ 50 ગુણ મેળવ્યા છે જ્યારે સરેરાશ દ્રષ્ટિએ વિદ્યાર્થીઓએ 62 ગુણ મેળવ્યા છે શું કહી શકાય કે ગુણને આધારે ગણીએ તો 62 છે તો મહત્તમ વિદ્યાર્થીઓ કેટલા 52 ગુણ છે મેળવ્યા છે મહત્તમ વિદ્યાર્થીઓએ 52 ગુણ મેળવ્યા છે અને જ્યારે સરેરાશ દ્રષ્ટિએ જોઈએ સરેરાશ દ્રષ્ટિ એટલે બધાને ધ્યાનમાં રાખીએ તો તે 62 ગુણ મેળવ્યા હશે બરાબર એનું અર્થઘટન કરવાનું રહેશે બરાબર હવે આપણે શું જોઈ ગયા છે તો બહુલક જોયો બહુલક માટે શું કહી શકાય તો આપેલી માહિતીમાં શું આપેલી માહિતી માટે બહુલક આપણને પુનરાવર્તન અંક થતો હોય અવર્ગીકૃત માહિતી માટે તો જે સંખ્યા હોય વારંવાર પુનરાવર્તન થતો અંક તે તમારો બહુલક કહેવાશે એક્ઝામ્પલ જોયા છે ઉદાહરણ 4, 5 અને 6 તો ઉદાહરણ 5માં તમને માહિતી આપેલી છે પરિવારના સભ્યો બરાબર તો આ 1 થી 3, 3 થી 5, 5 થી 7, 7 થી 9, 9 થી 11 બરાબર તો એમાં મહત્તમ આવૃત્તિ ફર્સ્ટ શું જોવાનું તો મહત્તમ આવૃત્તિ જોવાની શું જોવાનું તો આવૃત્તિ જે તમને બીજું કોષ્ટક આપેલું હશે વર્ગના પછીનું એમાં તમારે મહત્તમ આવૃત્તિ જોવાની એ મહત્તમ આવૃત્તિની ઉપર જે વર્ગ હશે એ તમારો બહુલક વર્ગ થશે અને એ બહુલક વર્ગમાં અધઃ સીમા તમારે લેવાની એને એલના સ્વરૂપમાં આપણે દર્શાવીએ છીએ પછી F0 એટલે કે F0 ને F2 બરાબર તો F1 એટલે કે આ તમે જે વર્ગ લીધો તે વર્ગ F1 ની આવૃત્તિ એટલે F1 એના આગળના વર્ગની એટલે F0 બરાબર આ F1 અને એના પછીના વર્ગની એટલે F2 બાકી રહ્યું H વર્ગ લંબાઈ તો તમારે મધ્ય કિંમત શોધવાની બરાબર મધ્ય કિંમત આપણે એક્ઝામ્પલ કરીએ સ્વાધ્યાયને ત્યારે હું કહીશ કે કેવી રીતે ગણવાનું બરાબર મધ્ય કિંમત તમે શોધી જ ગયા છે 1 વત્તા 3 ભાગ્યા 2 એટલે 2, 4 ભાગ્યા 2 બરાબર તો 2, 4, 6, 8, 10 મધ્ય કિંમત મળશે મધ્ય કિંમતમાં ડિફરન્સ કેટલાનો છે હવે 10 માંથી 8 જાય તો 2, 8 માંથી 6 જાય તો 2, 6 માંથી 4 જાય તો 2, 4 માંથી 2 જાય તો 2 એટલે એ વર્ગ લંબાઈ અંતરાલ નો તફાવત કયો છે તો આ મધ્ય કિંમત તેને આધારે વર્ગ અંતરાલ મળશે તો કયો મળશે તો કયો આપણે જોયો 2નો ડિફરન્સ આવ્યો એટલે એ એચ વર્ગ લંબાઈના સ્વરૂપમાં 2 છે મારી પાસે બરાબર ધેરફોર આપણે સૂત્ર મેળવી લઈએ તો સૂત્ર મારી પાસે કયું તો ઝેડ ઇઝ ઇક્વલ ટુ એલ પ્લસ F1 - F0 ડિવાઇડેડ બાય 2F1 - F0 - F2 ગુણ્યા એચ બરાબર અને આ જે કિંમત છે તે તમારે કિંમત આપેલ વર્ગને આધારે મૂકો અને ગણતરી કરીને સાદરૂપ આપવાનું પ્લસ માઇનસમાં ભૂલ થવી જોઈએ નહીં જો એમાં ભૂલ કરશે તો આન્સર આવશે નહીં બરાબર હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું થેન્ક યુ